વેલકમ ફ્રેન્ડ્સ, જેકે ફિનટેકમાં ફરી બધાનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક સુરેખા નામની યુવતીની, જે પોતે BBA થયેલી છે અને છેલ્લા 4 વર્ષથી એક બેકરીમાં આસિસ્ટન્ટ મેનેજર તરીકે નોકરી પણ કરે છે. જ્યારે સુરેખા 4 વર્ષ પહેલા ફેક્ટરી સાથે જોડાય છે ત્યારે તે સુપરવાઇઝર તરીકે જોડાયેલી હોય છે, પરંતુ દરેક કામ ચીવટપૂર્વક કરતી હોવાથી અને દરેક કામમાં બાહોશ હોવાથી ધીમે ધીમે તેને બઢતી મળતા અત્યારે આસિસ્ટન્ટ મેનેજર બની ગઈ છે. સુરેખા હાલમાં જે ડિપાર્ટમેન્ટમાં કામ કરે છે તે તો સેલ્સ ડિપાર્ટમેન્ટ છે, પરંતુ સુરેખાનું દરેક ડિપાર્ટમેન્ટમાં ધ્યાન હોય છે. મેન્યુફેક્ચરિંગ સહિતના બધા ડિપાર્ટમેન્ટમાં તે રસપૂર્વક ભાગ લે છે અને બધા કામ ઉપર નજર પણ રાખતી હોય છે. આથી તેને આ બેકરીના વ્યવસાયમાં એક પ્રકારનું પેશન મળે છે. આથી એક સપનું સેવે છે કે મારી પણ એક બેકરી હોય તો હું તેને સારી રીતે ચલાવી પણ શકું છું અને બીજા 15-20 માણસોને કામ પણ આપી શકું છું. આથી આ બાબતે વધારે રિસર્ચ કરતા તેને માલુમ પડે છે કે બેકરી ખોલવા માટે તેની મશીનરી વસાવવા માટે લગભગ 20 થી 25 લાખનો ખર્ચો આવી શકે છે. પરંતુ સુરેખા પાસે અત્યારે 7 થી 8 લાખ જેટલી બચત હોય છે. આથી તે વિચારે છે કે જો બેંક તેને લોન આપી દેશે તો આ કામ એના માટે સરળ બનશે. આથી તે પોતાની નજીકની બેંકમાં કોન્ટેક્ટ કરે છે અને બેંક દ્વારા જે ડોક્યુમેન્ટ માંગવામાં આવે છે તે બધા ડોક્યુમેન્ટ બેંકમાં જમા કરે છે. પરંતુ જ્યારે 1 અઠવાડિયા પછી બેંકનો કોન્ટેક્ટ કરવામાં આવે છે ત્યારે તેને ખબર પડે છે કે તેની લોન રિજેક્ટ થઈ ગઈ છે અને તેના કારણમાં એવું જણાવવામાં આવે છે કે તમારો ક્રેડિટ સ્કોર 550 છે, જે ખૂબ ખરાબ ગણાય છે. આથી અમારી બેંક તમને હાલમાં લોન આપી શકે તેવી પોઝિશનમાં નથી. આથી તેના દ્વારા વધારે પૂછપરછ કરવામાં આવે છે કે ક્રેડિટ સ્કોર શું છે અને તે કેટલો હોવો જોઈએ. આથી બેંક મેનેજર દ્વારા તેને ક્રેડિટ સ્કોર વિશે સમજાવવામાં આવે છે કે આ ક્રેડિટ સ્કોર 300 થી 900 સુધીનો હોય છે, જેમાં 580 થી જે ઓછો છે તે ખૂબ ખરાબ ગણાય છે, જે તમારો છે, અને જે 580 થી 670 સુધીનો હોય છે તે સામાન્ય ગણાય છે. જો ક્રેડિટ સ્કોર 670 થી 740 નો હોય તો સારો ગણાય છે અને જો 740 થી 800 નો હોય તો ખૂબ સારો ગણાય છે અને 800 થી 900 ની વચ્ચે હોય છે તો તમને કોઈ પણ લોન મળી જ શકે છે, એટલે કે તે એક્સલન્ટની શ્રેણીમાં આવે છે. આ જે ક્રેડિટ સ્કોર છે તે તમારી પાસ્ટ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન હિસ્ટ્રી ઉપરથી તે ગણવામાં આવતી હોય છે. એટલે કે તમે અલગ અલગ કેટલી લોન લીધેલી છે, એટલે કે તમારે વ્હીકલ લોન છે, હોમ લોન છે કે પછી બિઝનેસ લોન છે, આમ કેટલી લોનો તમે લીધેલી છે, આ તમારી બધી લોન થઈને કેટલી અમાઉન્ટની લોન તમે લીધી છે અને સાથે સાથે આ બધી જે લોનો છે તેનું પેમેન્ટ તમે ટાઈમ ટુ ટાઈમ કરો છો કે નહીં, આ બધા ઉપરથી એક સ્કોર નક્કી થાય છે અને તેના ઉપરથી તમને ભવિષ્યમાં લોન મળતી હોય છે, જેને આપણે ક્રેડિટ સ્કોર તરીકે ઓળખીએ છીએ. સુરેખાને આ બધું સાંભળીને થોડોક ધક્કો ચોક્કસ લાગે છે, પરંતુ તે જરા પણ નિરાશ નથી થતી અને ક્રેડિટ સ્કોર વિશે ડિટેલમાં માહિતી મેળવે છે બધા ફાઇનાન્શિયલ એક્સપર્ટની સલાહ લઈને, કે જેથી તે પોતાનો ક્રેડિટ સ્કોર પણ સુધારી શકે અને બેકરીનું સપનું પૂરું કરી શકે. તે એવું જાણે છે કે આ જે ક્રેડિટ સ્કોર છે તે CIC દ્વારા નક્કી થતો હોય છે અને તેને મેન્ટેન કરવામાં આવતો હોય છે. CIC એટલે કે ક્રેડિટ ઇન્ફોર્મેશન કંપની. આપણે બધાએ સિબિલ નું નામ સાંભળ્યું છે અને સિબિલ સ્કોર એવું બધા કહેતા હોય છે. સિબિલ એક કંપની છે જે CIC તરીકે ઓળખવામાં આવે છે. આવી તો અનેક કંપનીઓ હોય છે. આ જે CIC હોય છે તેનું મુખ્ય કામ છે દરેક ઇન્ડિવિજ્યુઅલ જે લોન લે છે અને તેનું પેમેન્ટ કરે છે, આ બધી હિસ્ટ્રીને સ્ટોર કરે છે. અને જ્યારે આ વ્યક્તિ દ્વારા કોઈ NBFC અથવા તો બેંકમાં નવી લોન માટે એપ્લાય થાય છે ત્યારે તે બેંક અથવા તો NBFC ને આ CIC એક CIR રિપોર્ટ આપે છે, જેમાં તેની બધી જ ક્રેડિટ હિસ્ટ્રી તેમાં હોય છે. આથી આની ઉપરથી આ બેંક અથવા તો NBFC નક્કી કરે છે કે આ વ્યક્તિને આપણે લોન આપવી કે નહીં. હવે અહીંયા એક સવાલ થાય છે કે આપણે ક્રેડિટ સ્કોર કઈ રીતે ચેક કરી શકીએ છીએ. તો આના માટે ઘણી બધી સાઇટો હોય છે, જેમ કે સિબિલની જ પોતાની સાઇટ છે sibil.com, અથવા તો paisabazar.com છે, અથવા તો bajajfinserv.com છે, અથવા તો moneyview.com છે. આવી અનેક વેબસાઇટો હોય છે. આ બધી વેબસાઇટ ઉપર આપણે ફ્રીમાં આપણો ક્રેડિટ સ્કોર ચેક કરી શકીએ છીએ. હવે અહીંયા એક સવાલ થાય છે કે જો આપણે વારંવાર આપણો ક્રેડિટ સ્કોર ચેક કરીએ છીએ તો તે વધારે ખરાબ તો નથી થતો ને? તો આ સાચું પણ છે અને ખોટું પણ છે, કારણ કે જે ક્રેડિટ સ્કોરનું ચેકિંગ થાય છે તે 2 પ્રકારનું હોય છે. એક તો સોફ્ટ ચેક અને બીજું હાર્ડ ચેક. આપણા દ્વારા જે ચેકિંગ થતું હોય છે તો તે સોફ્ટ ચેક છે અને તેના કારણે ક્રેડિટ સ્કોર ઉપર કોઈ તેની અસર થતી નથી. પરંતુ જ્યારે તેનું હાર્ડ ચેકિંગ થાય છે ત્યારે આપણા ક્રેડિટ સ્કોરને ડાઉન કરતી હોય છે. જેમ કે આપણે અલગ અલગ 3-4 બેંકમાં એપ્લાય કરી દઈએ છીએ લોન માટે અને આ દરેક બેંક દ્વારા CIC પાસે CIR રિપોર્ટ મંગાવવામાં આવે છે. આથી CIC ને એવું લાગે છે કે આ વ્યક્તિને પૈસાની ખૂબ જ જરૂર છે, આથી અલગ અલગ બેંકોમાં સતત એપ્લાય કરે છે. આથી ક્રેડિટ સ્કોરને ડાઉન કરી નાખે છે. આથી હાર્ડ ચેક ચોક્કસ આપણા ક્રેડિટ સ્કોરને ડાઉન કરશે, પરંતુ સોફ્ટ ચેકથી તેની કોઈ અસર થતી નથી. હવે આપણે સારા ક્રેડિટ સ્કોરની વાત કરીએ તે પહેલા તમે જો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન પર ક્લિક આપી દો, કે જેથી આવા જ માહિતીસર વિડીયોનું નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલા પહોંચે. હવે આપણે વાત કરીએ કે સારા ક્રેડિટ કાર્ડના શું શું ફાયદાઓ છે. અહીંયા પહેલો તો અને મુખ્ય ફાયદો તો એ જ છે કે તમે જે લોન એપ્લાય કરો છો તેનું ઇઝી અને એકદમ ફાસ્ટ તમને એપ્રુવલ મળી જાય છે. બીજો મહત્વનો ફાયદો એ છે કે માર્કેટમાં જે લોવેસ્ટ ઇન્ટરેસ્ટ રેટ ચાલતો હોય છે તે જ દરે તમને લોન મળી શકે છે.
અને તમે સરકારી બેંકમાં પણ એપ્લાય કરીને સરળતાથી લોન મેળવી શકો છો. બીજું એ કે તમે જો ક્રેડિટ કાર્ડ લેવા માંગો છો તો તમને તેની હાયર લિમિટનો ફાયદો મેળવી શકો છો. જો તમારો ક્રેડિટ સ્કોર ઓછો હોય છે તો તમને ઓછી લિમિટ મળે છે, અને જો તમારે ક્રેડિટ સ્કોર હાઈ હોય છે તો તમને લિમિટ પણ હાઈ મળે છે. અને અહીંયા જે લોન માટે આપણે પ્રોસેસિંગ ફી ચૂકવવાની થાય છે તેમાં પણ આપણે ડિસ્કાઉન્ટ મેળવી શકીએ છીએ, અને બાર્ગેનિંગને અહીંયા અવકાશ છે જો આપણા ક્રેડિટ સ્કોર સારો છે. હવે અહીં એક સવાલ થાય છે કે આપણા ક્રેડિટ સ્કોરનું કેલ્ક્યુલેશન કઈ રીતે થતું હોય છે આ કંપનીઓ દ્વારા. તો આપણી રીપેમેન્ટ હિસ્ટ્રી ઉપરથી પહેલા તો નક્કી થાય છે. બીજું આપણી જે ક્રેડિટ ટાઈપ હોય છે કે આપણે સિક્યોર લોન અને અનસિક્યોર લોનમાં જે પોર્શન છે તે કેટલી લીધેલી છે. સિક્યોર લોન એટલે કે તેની સામે આપણે સિક્યુરિટી હોય છે, જેમ કે આપણા સોનાના દાગીના ગીરવે મૂકીને લોન લઈએ છીએ. આપણે હોમ લોન લીધેલી છે તો તે પણ એક સિક્યોર લોનમાં કેટેગરીમાં જ આવે છે. અને અનસિક્યોર લોનમાં જે આપણે પર્સનલ લોન લઈએ છીએ અથવા તો એજ્યુકેશન લોન લઈએ છીએ અથવા તો આપણે ક્રેડિટ કાર્ડનો યુઝ કરતા હોઈએ છીએ તો આ બધું અનસિક્યોર લોનમાં આવે છે. ત્યાર પછીનો ત્રીજો મુદ્દો છે એક જ સમયે આપણે કેટલી લોન ચાલુ છે. જેમ કે આપણે વ્હીકલ લોન પણ લઈએ છીએ, હોમ લોન પણ ચાલુ છે, આપણે ગોલ્ડ લોન અથવા તો પર્સનલ લોન પણ ચાલુ છે. તો જો એક જ સમયે વધારે લોન ચાલુ હોય છે તો પણ આપણો ક્રેડિટ સ્કોર ડાઉન થઈ શકે છે. ત્યાર પછીનો મુદ્દો છે ક્રેડિટ એક્સપોઝરનો, એટલે કે આપણી લોન લેવાની ક્ષમતા કેટલી છે અથવા તો તેની ભરપાઈ કરવાની ક્ષમતા કેટલી છે અને આપણે કેટલી લોન લીધેલી છે તેના ઉપરથી પણ આપણો ક્રેડિટ સ્કોર નક્કી થતો હોય છે. જેમ કે આપણો 1 લાખની સેલેરી છે અને આપણે તેમાંથી 60 થી 70,000 રૂપિયા તો આપણા ઈએમઆઈમાં જતા રહે છે, તો ઉપરનો આપણે અવકાશ નથી વધારે લોન લેવાનો. આથી આવા કિસ્સામાં પણ આપણો ક્રેડિટ સ્કોર ડાઉન થાય છે. ત્યાર પછીનો મુદ્દો છે મલ્ટિપલ ઇન્ક્વાયરી, એટલે કે એક સાથે તમે 3, 4, 5 બેંકમાં ઇન્ક્વાયરી મોકલો છો લોન એપ્લિકેશન માટે તો પણ તમારી ક્રેડિટ હિસ્ટ્રી ડાઉન જઈ શકે છે. આમ આપણે દરેક મુદ્દાનો ખ્યાલ રાખવો જોઈએ. હવે આપણે વાત કરીએ કે આપણો ક્રેડિટ સ્કોર જે છે અત્યારે ડાઉન થઈ ગયો છે, આપણે કઈ રીતે તેને ઇમ્પ્રૂવ કરવો જોઈએ અને આપણે જે ક્રેડિટ સ્કોર છે તેને સારો કઈ રીતે મેન્ટેન કરવો જોઈએ. તો આના માટે સૌથી પહેલો અને સૌથી મહત્વનો નિયમ છે કે ક્યારેય પોતાની લોનની ડ્યુ છે તેને ચૂકવી ન જોઈએ. ભલે આપણે ગામમાંથી ઉછીના પૈસા લઈને તેને ચૂકવણી કરીએ, પરંતુ આપણે લોનની ડ્યુને ક્યારેય ન ચૂકવી જોઈએ. કારણ કે આપણે બીજા પાસેથી પૈસા લઈને તેને 2-5 દિવસ મોડા આપશું તો ચાલશે, પરંતુ જો આપણે લોનની જે ડ્યુ છે તેને ચૂકી જઈશું તો આપણા આખો ક્રેડિટ સ્કોર ડાઉન જશે, જે ભવિષ્યમાં આપણને ખૂબ જ નડી શકે છે. ત્યાર પછીનો જે નિયમ પાળવા જેવો છે તે છે ક્રેડિટ કાર્ડની લિમિટનો, એટલે કે ઘણા લોકો એવા હોય છે કે 1 લાખનું ક્રેડિટ કાર્ડની લિમિટ મળે છે તો તે પૂરેપૂરો યુઝ કરતા હોય છે, પરંતુ આ પણ ખૂબ ઘાતક નીવડે છે તેના ક્રેડિટ સ્કોર માટે. કારણ કે ક્રેડિટ સ્કોરમાં એવો નિયમ છે કે જો તમે 50% કરતા ઓછો જ તમે તેની લિમિટનો ઉપયોગ કરશો તો તમારો ક્રેડિટ સ્કોર સારો જળવાઈ રહેશે. અને જો તમારા ક્રેડિટ કાર્ડની લિમિટ 1 લાખ છે અને તમારે 1 લાખની જરૂર છે તો તમારી બેંકનો કોન્ટેક્ટ કરીને તેને વધારાવો અને 1.5-2 લાખ સુધી લઈ જાઓ અથવા તો 2 ક્રેડિટ કાર્ડ લઈ લો. પરંતુ જે ક્રેડિટ કાર્ડની મેક્સિમમ લિમિટ છે તેનો ક્યારેય ઉપયોગ આપણે ન કરવો જોઈએ. ત્યાર પછીનો નિયમ છે ક્યારેય આપણે મલ્ટિપલ લોન એક સમયે ન રાખવી જોઈએ. હંમેશા એક લોનની ભરપાઈ થઈ જાય છે પછી જ આપણે બીજી લોનનું વિચારવું જોઈએ. ત્યાર પછીનો નિયમ છે કે જ્યારે આપણે લોન લેવાની જરૂર પડે છે ત્યારે એક સાથે 4-5 બેંકમાં અથવા તો એનબીએફસીમાં આપણે એપ્લાય ન કરવું જોઈએ. હંમેશા આપણે રિસર્ચ અને એનાલિસિસ કરીને જે સારી બેંક અથવા તો એનબીએફસી હોય છે જેમાં આપણને વધારે સુવિધા મળી શકે એમ હોય છે, ઇન્ટરેસ્ટ રેટ ઓછો હોય છે, તેમાં એક અથવા તો વધીને 2માં જ એપ્લાય કરવું જોઈએ કે જેથી આપણો ક્રેડિટ સ્કોર સારો જળવાઈ રહે. ત્યાર પછીનો મુદ્દો એવો છે જેમાં આપણે કોઈ વધારે કરી શકતા નથી પરંતુ થોડા કેરફુલ રહી શકીએ છીએ. જ્યારે આપણે કોઈ ફ્રેન્ડ અથવા તો રિલેટિવ આપણને લોનના ગેરંટર તરીકે ડોક્યુમેન્ટ માગે છે ત્યારે આપણે સરળતાથી કોઈ વિચારી વગેરે આપી દેતા હોઈએ છીએ, પરંતુ જ્યારે તે લોન નથી ભરપાઈ કરતો ત્યારે આપણો પણ ક્રેડિટ સ્કોર એટલો ડાઉન જાય છે જેનો તેનો જતો હોય છે. આથી આ બાબત પણ ધ્યાનમાં લેવી ખૂબ જરૂરી છે. હવે આપણામાંથી કેટલાક લોકો એવા હોય છે કે જેને અત્યાર સુધી કોઈ ક્રેડિટ કાર્ડ નહીં લીધું હોય અથવા તો કોઈ લોન પણ નહીં લીધી હોય તો તેનો ક્રેડિટ સ્કોર નીલ બતાવશે, એટલે કે 0 બતાવશે. પરંતુ તે વ્યક્તિને જો ભવિષ્યમાં લોન લેવી છે અને પોતાના ક્રેડિટ સ્કોરને સારો બનાવવો છે તો તેણે કયા મુદ્દાને ધ્યાનમાં લેવા જોઈએ. તો તેણે તો સૌપ્રથમ પોતે જો એફડી મૂકેલી હોય અથવા તો સેવિંગ ખાતું હોય તો તે બેંકમાંથી એક ક્રેડિટ કાર્ડ લઈ લેવું જોઈએ અને પોતાના ખર્ચાની ચૂકવણી તેમાંથી કરવી જોઈએ. અને આ ક્રેડિટ કાર્ડની જે ડ્યુ હોય છે તેનું સમયસર પેમેન્ટ પણ કરી દેવું જોઈએ. અને હંમેશા એ મુદ્દો ધ્યાનમાં લેવો જોઈએ કે ક્રેડિટ કાર્ડનું જે લિમિટ છે, એટલે કે ક્રેડિટમાં ધારો કે 80,000ની લિમિટ મળે છે, 1 લાખની લિમિટ મળે છે, તો તેના 30% કરતાં વધારે લિમિટનો ક્યારેય ઉપયોગ ન કરવો જોઈએ. ત્યાર પછીનો મુદ્દો એવો છે જે બધાએ ધ્યાનમાં લેવો જોઈએ, જેની ચર્ચા આપણે ક્રેડિટ કાર્ડનો વિડીયો બનાવેલો તેમાં પણ કરેલી. ક્યારેય ક્રેડિટ કાર્ડના મિનિમમ પેમેન્ટનો આપણે ઉપયોગ ન કરવો જોઈએ, એટલે કે મિનિમમ ડ્યુ એ નામનો શબ્દ જે ક્રેડિટ કાર્ડ કંપની દ્વારા વાપરવામાં આવે છે અને લોકોને ગેરમાર્ગે દોરવામાં આવે છે. કારણ કે જ્યારે આપણે મિનિમમ પેમેન્ટ કરીએ છીએ ત્યારે ઉપરની અમાઉન્ટ ઉપર આપણે વ્યાજ ખૂબ મોટું ચૂકવવાનું થાય છે, જે આપણે આર્થિક રીતે તો નુકસાન થાય છે પરંતુ આપણા ક્રેડિટ સ્કોરને પણ ડાઉન કરે છે. જો આ બધા નિયમોનું આપણે 6 થી 12 મહિના સુધી સતત પાલન કરીશું તો આપણા ક્રેડિટ સ્કોર વધારેમાં વધારે ઇમ્પ્રૂવ થતો જશે અને ભવિષ્યમાં આપણે ખૂબ સારી એવી ઓછી પ્રોસેસિંગ ફી આપીને ઓછા ઇન્ટરેસ્ટ રેટ વાળી આપણે લોન પણ મેળવી શકશું.
મને એવો વિશ્વાસ છે કે ક્રેડિટ સ્કોર વિશેના તમારા પ્રશ્નોનું સમાધાન તમને આજના વિડીયોમાં મળી જ ગયું હશે. અને જો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં પૂછી પણ શકશો. જો તમને આજની કામની વાત કામની લાગી હોય તો વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને સ્વજનો વચ્ચે વધારેમાં વધારે શેર કરો, કે જેથી બધા જ પોતાનો ક્રેડિટ સ્કોર સુધારી શકે છે. આ વિડીયોનો એકમાત્ર ઉદ્દેશ રહ્યો છે. જો હજુ સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન પર ક્લિક આપી દો, કે જેથી નવા વિડીયોનું નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલા પહોંચે. હવે મળશું એક નવા વિડીયો સાથે, નવા ફાઇનાન્શિયલ ટોપિક સાથે. ત્યાં સુધી બધાને હેવ અ ગુડ ડે, હેવ અ પ્રોસ્પરસ ડે. થેન્ક્સ ફોર વોચિંગ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.